asks permission to enter. He sits beside Imam and seeks to have a drop from the sea of knowledge that Imam has. Imam Ja'far al-Sadiq, salawatullahi wa salamu alayk, says, O Basri, O Unwan Basri, knowledge is not just about studying. Rather, it is a light placed within the heart of someone whom Allah subhanahu wa ta'ala wills to guide. Yani, knowledge is not the act of just studying. Imam says it is a light placed within the heart of someone whom Allah wills to guide. Thus, if you seek knowledge, you must first be a true servant. Imam gives a guideline. If you want to get knowledge, if you want to seek knowledge, the first condition is that you have to be a true servant of Allah and receive it by practicing what you learn. Today, Dr. Google is the most knowledgeable person around. Any item you want, any address you want, anything about knowledge you want, go into Google and find out. Last night, I was with a few friends and I overheard one friend asking the other what was the score tonight, and he says, go into Google and find out. That means knowledge is everywhere. Google is a person who has all the knowledge that we want. But is that the kind of knowledge that we are supposed to seek? The Ja'fari who recognize themselves with our sixth holy Imam alayhi salam. Is this the kind of knowledge? Imam lays down principles. First one, you must be someone who a true servant of Allah. And then number two, in order to receive it, you must be able to practice what you learn. And then Imam says, and ask Allah for understanding so that you can comprehend. The three things Imam says. One, become a true servant of Allah. Two, practice what you learn. And number three, pray to Allah that He grants you understanding of that knowledge. Unwan Basri asks, "Hey Aba Abdullah, O Aba Abdullah, what are the characteristics of a true servant of Allah?" Imam goes ahead and says, three things. Again, three things that are the characteristics of a true servant of Allah. First one is not to see that which Allah gave him as solely for himself. Whatever ni'mah Allah grants a person, he should not see it that it is only for himself. No. He is a zariya. He is a vehicle through which that ni'mah is going to reach everyone else. Rather, they see the blessing from Allah as for everyone. They use it only where Allah has asked them to use. Second characteristic is that a true servant does not do anything other than his duties and does not think about the result of his duties. So first one, whatever ni'mah Allah grants us is not only for me. I am a vehicle and this is for everyone else. Number two, my duty I have to perform. I do not look and wait for what the result of my duty will be. If by doing my duty, I feel that my wife will be upset with me, I feel that my children will be upset with me, but it is my duty to do it, I will do it. If my children are supposed to come to the mosque with me, then I will make sure that I bring them with me to the mosque. Tonight I was going to give an example that when we are invited to somebody's house, let's assume we have been invited to the state house. The president has given us an invitation. When we go there, will we sit outside? Will we wait outside until the whole function is over and then come in and just partake in the food that he has given us? Or we will make sure that we will be the first ones to be seen inside. Why? Because we do not want to miss the opportunity of again being called to the state house. This house that we are coming to is much, much greater than the state house. He is the one who grants the people states. He is the one who grants power to the people who rule over us. He is the grantor of all our hajat. When he calls us, what is our duty? Imam says we should do our duty. If our duty, people do not like it, it is their
wish, but then we must perform our duty. And the third is that a true servant spends all his time obeying the commands of Allah and not doing that which Allah has banned him from doing. That means whatever is wajib, he will perform, and whatever is haram, he will stay away from it. So, the first condition for getting knowledge is to become a true servant of Allah. And Allah subhanahu wa ta'ala in the Holy Quran in Surah number 28 says, as for that future abode, as for that future abode, we assign it to those who have no desire to exalt themselves in this earth, nor to make mischief, and the good end is for the righteous. So when you become a true servant of Allah, when you understand that whatever you have been granted is not for you only, so when you are asked to give in the way of Allah, it will not pain you because it is not yours. When a ni'mah is taken away from you, you will not feel the pain of it. And when a ni'mah is given to you, you will also not be so happy because it is not for you. You are just being used as a vehicle. So in that way, in this ayat, those who wish to have the future abode are the ones who do not seek to exalt in this world. What we do is we forget and sometimes take that ni'mah to be only ours, and that is why we now use that as a proof or as power to rule over others. Imam Jaffer al-Sadiq, salawatullahi wa salamu alayk. Allahu salli ala Muhammad wa ala Muhammad. No zamano ilm hasil karwano zamano hato. Karan ke bani Umayya no akhari wakat hato, ane bani Abbasi no shuruat no wakat hato. Ane be kaum ek bijani sate mashhul hata, Imam e moko ne vapri ane kevite ilm loko sudhi pahunchariya. Pan apre koshish kariye, aje dunyani andar ilm no daryo che. Je pan kitab apanne joye, apra iPhone ma apanne mali jai che, smartphone ma mali jai che. Kitab parvu apanne asani thi mali jai che. Jevite ek alim avya hata, ane jare ene sawal karwa ma ave che, ke tame kain shikhaman apo apanne, to esu ke che. Ilm hasil karwano to eno ant nathi avano, pan koshish karo, jetlu ilm hasil karya cho, ena upar amal karo. Faido e che ki amal karsu to ema apne faido marse. Imam Jaffer al-Sadiq salawatullahi wa salamu alayk. Allahumma salli ala Muhammad wa ala Muhammad. Ilm na bara ma ek waqiyo che ki bahu lambo waqiyo che. But e vakyo na agar moko marse tyare ena upar vat vivad karsu. But imam kevi rite ek manas ke je question sawal lene aave che ke yabna rasulillah ya aba abdillah, hun allah ma manto nathi, mane samjan nathi parti ke tame a allah ne kevi rite amari same rakhi aavya cho. Hun but paras cho, but ma manu chu, hun e khuda ne banavi ne rakhu chu, eni puja karu chu. Eva sawalo kare che. Antma imam jare ene samjavi le che, antma imam ek statement ape che. Kahe che je ilm rakhe che teo Allah ne orkhe che. Je ilm nathi rakhta, je jahalat ma che, teo kadi Allah ne nahi orkhe. Jare apanne apra dil ma koi shak paida thai, ke aya imam a kai gaya che, aya a Allah nu call che, aya a Quran ni ayat che ke nahi, to pehlo jawab tame agar janu hoy to e che ke tamo ilm hasil karo. Ek alim paase jao ke je tamne ilm aapse, ane sauti behtar ilm agar hasil karu hoy, to khuda vande alam Quran ma su kahe che, kaho ya Rasulullah, shun te loko ke jeo jane che barabar che te loko sate ke jeo nathi janta? Kharekhar je loko samje che te oj hidayat paame che. Yani ke je loko jane che ane samje che te onej hidayat malse. Apra panchma imam Muhammad Baqir salawatullahi wa salamu alayk. Ayat na barama bayan kare che, kahe che amo masumin te o che ke je o janye che, ane amara dushmano te o che ke je o nathi jan. લોકો જેઓ સમજે છે તે આપણા ખાલિસ માનવા વાળાઓ છે.
અને આપણા છઠ્ઠા ઇમામ અલૈહિસ્સલામના પણ આ જ શબ્દો છે. તો જહાલત અને ઇલ્મ જાણવું હોય ક્યાં છે? તો જે અહેલે બૈત સાથે છે તેઓ આલિમ છે, ઇલ્મ રાખવાવાળા છે, અને જેઓ અહેલે બૈતના દુશ્મનો છે તેઓ ઇલ્મથી દૂર છે, જહાલતની અંદર છે. બીજા ઠેકાને ખુદાવંદે આલમ હુકમ આપે છે, ફસઅલુ અહલ ઝિક્ર ઇન કુંતુમ લા તઅલમુન, અગર તમો નથી જાણતા તો અહલે ઝિક્ર સાથે સવાલ કરો, અહલે ઝિક્રને પૂછી જો. બીજા ઠેકાને ખુદાવંદે આલમ કહે છે, કદ અનઝલલ્લાહુ ઇલૈકુમ ઝિક્ર રસૂલન યતલુ અલૈકુમ આયાતિલ્લાહ મુબયનાતિન, ખરેખર અલ્લાહે તમારા ઉપર નાઝિલ કર્યો છે ઝિક્ર, એક રસૂલ કે જેઓ બયાન કરે છે તમારી પાસે ખુલ્લમ ખુલ્લો નિશાનીઓ અને આયતો. આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક સલવાતુલ્લાહ વસલામ અલૈકુમ, હવે આપણને શીખાડે છે કે ઝિક્ર કોણ છે. ઇમામ કહે છે, ઝિક્ર પૈગંબરના નામોમાંથી એક નામ છે, અને અમો અહલે ઝિક્ર છે. અહલે બૈત અલૈહિસ્સલામ એ અહલે ઝિક્ર છે. હઝરત અમીરુલ મોમિનીન અલી ઇબ્ને અબી તાલિબ સલવાતુલ્લાહ વસલામુ અલૈક, અલ્લાહુમ્મ સલ્લી અલા મુહમ્મદ વઅલા આલિ મુહમ્મદ, આ જ શબ્દો દોહરાવે છે અને કહે છે, ઝિક્ર પૈગંબર છે અને અહલે ઝિક્ર એટલે અમો અહલે બૈત છે. આપણા ચોથા ઇમામ ઇમામ ઝૈનુલ આબિદીન સૈયદુ સાજિદીન સલવાતુલ્લાહ વસલામુ અલૈક, અલ્લાહુમ્મ સલ્લી અલા મુહમ્મદ વઅલા મુહમ્મદ, ફરમાવે છે કે અમારા ઉપર એક ફરજ છે જે તમારા એટલે શિયા ઉપર નથી રાખવામાં આવ્યો, અને તે તમારા ઉપર એક ફરજ છે કે જે અમારા ઉપર વાજિબ નથી કરવામાં આવ્યો. તેઓને બતાવવામાં આવ્યું છે કે તેઓ અમોને સવાલ કરે, યાની શિયાઓ અમોને સવાલ કરે, અને અમોને જવાબ દેવું જોઈએ અગર અમો એમને ઠીક અને બરોબર સમજે. યાની સવાલ કરવાનો એ હુકમ આપણા ઉપર રાખવામાં આવ્યું છે, અને જવાબ દેવાનું અલૈકુમ સલામ, અને જવાબ દેવાનો હુકમ તે અહલે બૈત અલૈહિમ સલામ અને માસુમીનને સોંપવામાં આવ્યું છે. અને આપણે જોઈ લઈશું કે લોકો જાત જાતના સવાલો લઈને આવે છે, અને કેવી રીતે ઇમામ અલૈહિસ્સલામ એ સવાલોના જવાબ આપતા જાય છે. ઉમરનો જમાનો હતો, એક યહૂદી આવે છે અને ઉમરના દરબારમાં જઈને સવાલ કરે છે કે કુરાનની અંદર ખુદાવંદે આલમ કહે છે કે જન્નતના બાગાતની ચોરાઈ, હેવન્સનો જે બ્રેથ છે ને, વિથ છે ને, એ એટલું મોટું છે કે સમાવાત અને અર્ધ જેટલું. તો સવાલ કરે છે કે કયામતના દિવસે અગર જન્નત ત્યાં હશે, જન્નત ક્યાં હશે? સમાવાત અને અર્ધ હશે તો જન્નત ક્યાં હશે? જવાબ નહોતું એની પાસે. અને ત્યાં અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામ વટાય છે અને એમને બોલાવવામાં આવે છે, સવાલ પૂછવામાં આવે છે. તો હસતા હસતા જવાબ આપે છે. યહૂદને સવાલ કરે છે કે જ્યારે દિવસ હોય છે ત્યારે રાત ક્યાં જાય છે, અને જ્યારે રાત આવે છે ત્યારે દિવસ ક્યાં જાય છે? તો યહૂદી જવાબમાં કહે છે, એ સિર્ફ ખુદા જાણે છે, જે ખલ્ક કર્યો છે એ જાણે છે કે રાત ક્યાં જાય છે અને દિવસ ક્યાં જાય છે. તો ઇમામ કહે છે, આના બારામાં પણ એ સિર્ફ ખુદા જાણે છે. જેવી રીતે ઇલ્મનો દરજ્જો હોય એવી રીતે ઇમામ અલૈહિસ્સલામ કેવી રીતે જવાબ આપતા હતા. આપણા છઠ્ઠા ઇમામનો એ મશહૂર વાક્યો કે જે જમાનાની અંદર જોઅદ બિન દિરહમ કે જે એક બાયોલોજિસ્ટ હતો અને શું કરે છે, માટીને મડને પાણી સાથે મિક્સ કરી, સેન્ડને પાણી સાથે મિક્સ કરી મડ થઈ જાય છે, એ રાખે છે થોડા દિવસો માટે, એની અંદર જીવરાવ આવી જાય છે, ઇન્સેક્ટ્સ આવી જાય છે, એન્ટ્સ આવી જાય છે, અને પછી લોકોને કહેવા માંડે છે કે હું એ એક ખાલિક છું, હું એ ખલ્ક કરતા જાણું છું. ઇમામને જ્યારે સમાચાર મળે છે તો એને બોલાવે છે અને બીજાઓને બોલાવે છે કે જેઓ ત્યાં હતા, કારણ કે હવે એક વસવસો પૈદા થઈ ગયો કે ખિલકતની અંદર પણ ઇન્સાન ખલ્ક કરી શકે છે. ઇમામ એને કહે છે, તું ખાલિક છો? તો કે હા હું ખાલિક છું. તો કે કેટલા છે? પહેલાં તો મને નંબર આપ કે કેટલા છે. બીજો સવાલ કે કેટલા મર્દ છે અને કેટલી ઔરતો છે. ત્રીજો સવાલ, તું ખાલિક છો ને તો એક એકનું વજન શું છે. ચોથો સવાલ, અગર તું આ જાતની જીવરાઓને પૈદા કરી શકે છે
તો બીજા જાતના પણ પૈદા કર, કેમ અહીંયા ઊભો રહી ગયો છો? જવાબ ન હતો. બતાવવા માટે કે ઇન્સાન દુનિયાની અંદર જ્યારે પણ કોઈ એવો મોકો આવે કે જ્યાં લોકો ખુદાઈનો દાવો યા તો ખુદા જે કરે છે એના જેવો અમલનો દાવો તેવું રાખવા માંડે, તો વિચાર કરવો જોઈએ અને અહલે બેઇતના દરવાજા પર આવી અને સવાલ કરવો જોઈએ. સલ્લુ અલન નબી. ઇમામ અલૈહિસ્સલામના જમાનાની અંદર પણ લોકો આવ્યા હતા ઇમામ પાસે. આ વાક્યો પહેલાં પણ બયાન કરી ચૂક્યો છું, પણ કારણ કે મને એક લેસન એમાંથી લેવું છે. સહલ ખુરાસાની ઇમામ પાસે આવે છે અને કહે છે, મૌલા તમે ઇલ્મ રાખો છો, કારણ કે યાદ રાખીએ આપણે રિવાયત બતાવે છે કે 4000 લોકો ઇમામ પાસે ઇલ્મ હાસિલ કર્યા અને ઇમામની જિંદગી દરમિયાન 400 કિતાબો લખાની. એમની બાદ કેટલી લખાની અલગ છે, પણ એના જમાનાની અંદર 4000 શાગીર્દોએ ઇલ્મ હાસિલ કર્યો. તો આવે છે અને ઇમામને કહે છે, ઊભા થાઓ અને ગાદી તમારી છે, આ બની ઉમૈયા બની અબ્બાસીનો ઝઘડો ચાલી રહ્યો છે, તમે ઊભા થાઓ, અમે તમને સાથ આપશું, અમે તૈયાર છે તમને સાથ આપવા માટે. ઇમામ હુકમ કરે છે, ભઠ્ઠીને બારવામાં આવે. આગ જ્યારે ગરમ થઈ જાય છે ત્યારે સહલને કહે છે, સહલ આગની અંદર ચાલ્યા જાઓ. મારા જેવો શખ્સ હશે, કહે છે, મૌલા માફ કરજો, અગર હું કાંઈ બોલ્યો હું તમને ખરાબ લાગ્યું હોય તો હું પાછા મારા વર્ડ્સ લઈ લઉં છું. અને તે વખતે હારૂને મક્કી આવે છે હાથમાં ચંપલ. ઇમામ એને કહે છે, ચંપલ રાખીને ભઠ્ઠીમાં દાખલ થઈ જાઓ, ચું ચા કરવા વગર, સવાલ પૂછવા વગર હારૂન મક્કી તે ચંપલને રાખી અને ભઠ્ઠીની અંદર બેસી જાય છે. અને અહીંયા સહલ ખુરાસાની ઇમામ સાથે બેઠા છે, વાતો કરી રહ્યા છે. થોડો વખત વિતાઈ જાય છે, સહલથી રહેવાતું નથી. મૌલા હારૂને મક્કીની હાલત શું થઈ ગઈ હશે, જાઓ તમે જોવા જાઓ. તો જોઈ છે, તો જોઈ છે કે બાગની અંદર બેઠા છે, ઠંડક છે, આગનો કોઈ ઇફેક્ટ નથી. ઇમામે ઝમાના અલૈહિસ્સલામ જ્યારે ઝુહુર ફરમાવશે, અલ્લાહુ સલ્લા અલા મુહમ્મદ વઆલા મુહમ્મદ, ત્યારે ઇમામ અમોને હુકમ આપશે. ઇમામનો વખત તો ભૂલી જાઓ. આજે પણ જ્યારે આપણને આપણો મુસ્તહિદ આલમ અગર હુકમ આપે છે, જેની તકલીદ આપણે કરી રહ્યા છે, ત્યારે પણ આપણી પાસે 10 સવાલો હોય છે, કેમ આવી રીતે ને કેમ ઓ રીતે. અહીંયા જ્યારે ઇમામ ઝુહુર ફરમાવશે, આયા અમો તૈયાર છે કે હારૂને મક્કી જેવા શાગીર્દ હોય અને અસહાબ હોય કે ઇમામને સવાલનો જવાબ આપે તે પહેલાં અમે એ અમલ બજાવી લાવીએ. અને ઇમામ તે વખતે સહલ ખુરાસાનીને સવાલ કરે છે, અરે સહલ ખુરાસાની, આપણી પાસે કે મારી પાસે આવા અઝહાબ હારૂને મક્કી જેવા કેટલા છે? જવાબમાં સહલ કહે છે, એક પણ નથી, એક પણ નથી. તે વખતે ઇમામ કહે છે, અમોને હુકમ આપવામાં આવ્યું છે કે જ્યારે અમારી પાસે 5 હોય ત્યારે અમે ઊભા થઈએ. મતલબમાં કે આપણને પોતાને જોવાનું છે કે આપણે ક્યારે આપણે ઇમામે ઝમાન અલૈહિસ્સલામ માટે તૈયાર થશું કે ઇમામ આવે. સલ્લુ અલા નબી. એક વખત ઇમામ જાફર સાદિક સલવાતુલ્લાહ વસલામુ અલયક પોતાના ઘરે કુફાની અંદર ખજૂર ખાઈ રહ્યા હતા કે બશર ઇબ્ને કારી ઇમામ પાસે આવે છે. એ બશર જે છે એ રસ્તામાં જ્યારે નીકળ્યો હોય છે, જ્યારે ઇમામને મળવા માટે આવી રહ્યો હોય છે, તો એક અજબ મંઝર જોઈ છે કે એક મુહિબાને અહલે બૈત, એક ઔરત છે કે જેને દુશ્મને યાની કે જે પોલીસના લોકો હતા, જે આર્મીના લોકો હતા, તેને પકડીને કેદમાં લઈ જાય છે. ઇમામ જ્યારે સવાલ કરે છે કારણ શું છે, તો તે કહે છે કે જ્યારે એ ચાલતી હતી અને રસ્તામાં પથ્થર હતું, પથ્થરમાં ઠોકર લાગ્યું, તે પડી નીચે. જ્યારે નીચે પડી તો એના મોઢામાંથી એ નીકળ્યું કે પરવરદિગાર તું લાનત મોકલાવ એ લોકો ઉપર કે જે દુશ્મને જનાબે ઝહરા અલૈહિસ્સલામ છે. આ શબ્દો સાંભળીને ઇમામના આંખોમાંથી આંસુ આવી જાય છે. પછી ઇમામ એને લઈ જાય છે સાથે અને દુઆ માંગે છે. દુઆ કેવી રીતે ઇમામ માંગે છે?
જ્યારે ઘરેથી નીકળે છે તો અમુક માણસોને મોકલે છે કે જાઓ દરબારમાં અને જુઓ કે એ ઔરતની શું હાલત છે. અમો જાય છે દુઆ માંગવા અને તમે જાઓ જોવા. જ્યારે તમને ખબર મળે કે તે ઔરતને રિહા કરવામાં આવી ચૂક્યું છે તો તમે આવજો મને ઘરે કહેવા માટે. ઇમામ આ અસહાબને લઈને જાય છે દુઆ માંગવા માટે અને શું કહે છે દુઆની અંદર. ઇમામ કહે છે, એ પરવરદિગાર, એ દુઆને સાંભળનાર, એ મારો રબ, એ મારો મૌલા, એ મારો મદદગાર, હું તારી પાસેથી એ નામેથી માંગુ છું, હું તારી પાસેથી એ નામોથી માંગુ છું કે જે તું અમોને શીખાડ્યો છો અને એ નામથી માંગુ છું કે જે તું અમારાથી સંતાડ્યો છે. અને પછી કહે છે, સલવાત મોકલ પૈગંબર ઉપર અને એની આલ ઉપર અને આ ઔરતને રિહા કર. પછી ઇમામ એ અસહાબને લઈને પોતાના ઘરે પહોંચે છે કે ત્યાં સમાચાર મળે છે કે તે ઔરતને આઝાદ કરવામાં આવ્યું છે. કારણ શું છે ઇમામનું આ દુઆ લોકોની સામે પેશ કરવાનું? એક જ કારણ દેખાય છે કે આપણે દુઆ કરતા શીખીએ. જ્યારે પણ કોઈ મુસીબત હોય છે, આપણી નહીં પણ મોમિન ભાઈની મુસીબત હોય છે, તો આપણે એના માટે દુઆ કરીએ. આ અસહાબ આવ્યો તો ઇમામ પાસે, એક ઔરતને કૈદ કરવામાં આવ્યું હતું. પછી ઇમામ સવાલ કરે છે, એને રિહા કરીને શું કરવામાં આવ્યું? તો કહે છે કે તે વખતે તેને પૈસા આપવામાં આવ્યા. એ ગરીબ હતી બિચારી, એને પૈસા આપવામાં આવ્યા પણ તે ઔરતે મનાઈ પાડી કે મને પૈસા નથી જોઈતા. પછી ઇમામ હુકમ આપે છે કે એ ઔરત પાસે એ પૈસા લઈ જવામાં આવે. ઇમામ મોકલે છે, જ્યારે એને આપવામાં આવે છે તો તે ઔરતના આંખોમાંથી આંસુ નીકળે છે અને કહે છે કે મૌલા, આ તમારી શફકત છે અને તમારી દુઆઓ છે કે જેના કારણે અમો અહીંયા પહોંચ્યા છે. મતલબમાં એ કે આજે આપણે પણ આ ફરશે અઝામાં બેઠા છે, હોય ન હોય તો ઇમામે ઝમાન આલેહ સલામની દુઆ છે અને આપણે ને આપણી ફરજ શું હોવી જોઈએ, આપણી ડ્યુટી શું હોવી જોઈએ? ટુ બી અ ટ્રુ સર્વન્ટ ઓફ અલ્લાહ, આપણને આપણી ડ્યુટી પરફોર્મ કરવાની છે. ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામના આ મોકા ઉપર પોતાને જાફરી તરીકે ઓળખાવીએ છીએ તો એવા અમલ કરીએ, એવા અખલાક પૈદા કરીએ કે જ્યારે કોઈ આપણને જોઈએ તો કહે બેશક આ જાફરી છે. પણ એમ ન હોય કે આપણા અખલાક અલગ હોય ને ઇમામના અખલાક એવા અલગ હોય. ઇમામ અલૈહિસ્સલામ આજે યુનિવર્સિટીનું જે કોન્સેપ્ટ છે, યુનિવર્સિટીનો જે કોન્સેપ્ટ છે નોલેજ આપવાનું, આ સ્કૂલનું જે કોન્સેપ્ટ છે નોલેજ આપવાનું, એ અગર શરૂ થયું હોય તો ઇમામના જમાનામાં શરૂ થયું છે. કારણ કે ઇમામ અલૈહિસ્સલામ શાગીર્દોને બેસારી બેસારીને ઇલ્મ આપતા હતા અને જાત જાતનું ઇલ્મ આપતા હતા. એની અંદર એક રીત હતી ઇલ્મ આપવાની. હું ચાહું છું ખાલી એક જ ભાગ જોવા માટે કે જે મને ઇમામ અલૈહિસ્સલામની ઇતિહાસમાં મળી છે, કે ઇમામ ઇલ્મ આપતા આપતાની સાથે એક વસ્તુ કાયમ કર્યા અને તે છે આઝાદારી ઇમામ હુસૈન અલૈહિસ્સલામ. આ મજલિસે આઝાદ જે આપણે કહીએ છીએ, મજલિસનો મતલબ શું છે? મજલિસ કે એક જગ્યાએ જ્યાં માણસો બેઠા હોય એને મજલિસ કહેવામાં આવે છે. પણ ઇમામ અલૈહિસ્સલામ મજલિસનો શબ્દ ફક્ત એ મોકા ઉપર વાપરતા હતા કે જ્યાં લોકો ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ગમને યાદ કરતા હતા. જેમ આપણે આજે કરીએ છીએ કે જ્યારે આપણે પોતાના ઘરે બેઠક રાખીએ છીએ, કોઈ દિવસ મજલિસ નથી બોલાવતા, પણ મજલિસ જ્યારે ઇમામ હુસૈન અલૈહિસ્સલામના નામમાં હોય છે, ઇમામના ગમને યાદ કરવા માટે હોય છે, જ્યાં પણ હોય પણ એનું નામ આપણે મજલિસ રાખીએ છીએ. બે વસ્તુ હતી કે જે ઇમામ શીખાડી ગયા, એક કે મજલિસ રાખો. જ્યારે અસહાબ ઇમામ પાસે આવતા હતા તો ઇમામ કહેતા હતા તમો મજલિસ રાખો છો? અગર તેઓ કહેતા જી હા તો ઇમામ ખુશ થઈ જતા હતા. આ મરસિયા અને નવહા પરવા વાળાઓની અઝમત શું છે? ઇમામ મરસિયા પરાવ, અગર સમાચાર મળતા કે કોઈ મરસિયા પરવા વાળા ગામમાં આવ્યા છે તો પોતાના ઘરે બોલાવતા હતા, મજલિસ રાખતા હતા અને એ મરસિયો સાંભળતા હતા. એક રિવાયત બતાવે છે કે એક ખાસ મરસિયા પરવાવાળા આવ્યા હતા, ઇમામ એમને બોલાવે છે.
અને એને કહે છે તમે મરસિયા પરો. એ શરૂ કરે છે ઇમામના આંખમાં આંસુ. ઇમામ કહે છે બીજો મરસિયો પરો. એમ પડતા પડતા એક એવો મોકો આવે છે કે ઇમામના ઘરમાંથી રોવાનો કોહરામ બપા હોય છે. યાની ઇમામ પસંદ કરતા હતા. અને પછી ઇમામના શબ્દો જોઈ લ્યો, તમે એમ સમજો છો કે તમે મરસિયા આ દુનિયામાં પરો છો કે તમને સાંભળવાળા ખાલી આ લોકો છે? નહીં, આ મરસિયા સાંભળવા માટે મલાઈકાઓ પણ મોજૂદ છે. અને ધ્યાન રાખો કે જ્યારે તમે મરસિયા પરો છો ત્યારે તમો મલાઈકાઓને હાથ આપો છો, સફ આપો છો. યાની આ મરસિયાને આપણે બહારે મૂકી દઈએ, આપણે આવી જઈએ પણ મરસિયા પરાતું હોય, જનાબે ફાતેમા તો ઝહરા અલેહ સલામને પુરસો આપવાની બદલીમાં આપણે બહારે ઊભા હોઈએ, એ બરોબર ગણાય? આ છે અખલાક જાફરીનો. કોશિશ કરીએ ઇન્શાઅલ્લાહ કે જ્યારે આવીએ તો સીધો અંદર દાખલ થાય. અને એ મોકા ઉપર કે જે મોકા ઉપર દિલાસો દઈ રહ્યા છે જનાબે ઝહરા અલેહ સલામને, એમાં અમો પણ સાથે એક ભાગ લઈએ. અને બીજી વસ્તુ ઇમામ અલેહ સલામ બતાવી ગયા, જ્યારે એક વખત એને કુફા બોલાવવામાં આવ્યો તો રસ્તાની અંદર જ્યારે કુફા જતા હોય છે, એક મકામ પર પહોંચે છે, જ્યારે નહેરે ફુરાત ઉપર જઈ ગુસલ ઉતારી અને ઇમામ હુસૈન અલેહ સલામના કબર ઉપર જઈ અને ઝિયારત કરે છે. રાવી બયાન કરે છે કે આ ઝિયારત એ ઝિયારત છે કે જે આપણે ઝિયારતે વારિસા પરીએ છીએ, એ શબ્દો છે. ઇમામ જાફર સાદિક અલેહ સલામ મુખતા નહોતા મોકો મળે કે તેઓ ઝિયારતે ઇમામ હુસૈન અલેહ સલામ માટે કરબલા જાય. જ્યારે પણ મોકો મળતો ત્યારે પહોંચી જતા હતા. ઇન્શાઅલ્લાહ ખુદાવંદે આલમ આપ સૌને આ મોકા ઉપર બેહક્કે ઝહરા અલેહ સલામ કરબલા અને નજફની ઝિયારતથી મુશર્રફ કરે. અને બા મકબૂલિયત જેઓ લોકો ગયા છે તેઓને સહી સાલિમ પોતાના વતને પહોંચાડે. તો આ બે વસ્તુ ઇલ્મની સાથે રાખ્યા ઇમામ. એક રીત બતાવ્યા કે ઇલ્મ પણ આપું છું, પણ સાથે સાથે ઇમામ હુસૈન અલેહ સલામનું જે કુરબાની આપવામાં આવ્યું છે એને ભૂલવામાં ન આવે. આ કરબલા મુહર્રમના જે 10 રાતો આપણે રાખીએ છીએ બહુ અહેમિયતવાળા છે, ખાસ કરીને આપણી ઔલાદ માટે. આ નાના નાના બાળકો છે તેઓને મરસિયાની અંદર ભાગ લેવાની વિનંતી કરીએ, મરસિયા મજલિસ અને માતમની અંદર ભાગ લઈએ. કેમ? કારણ કે કાલે આ લોકો મોટા થશે અને આ વાત એ લોકો આગળ વધારશે. અગર આપણે નેક ઔલાદ મૂકવા માંગતા હોય તો એ અહેલે બૈત અલૈહિસ સલામની જે કુરબાની છે તેને આપણે જાગતી રાખીએ અને જોરદાર રાખીએ. આપણા છઠ્ઠા ઇમામ ઇમામ જાફર સાદિક સલામતુલ્લાહ વસલામ અલૈહિમ ની વાતચીત નોમાન સાથે. આ નોમાન કોણ છે? અબુ હનીફા, કે જે કિયાસ યુઝ કરતો હતો, રીઝનિંગ યુઝ કરતો હતો શરિયતના મામલાની અંદર. તો ઇમામ અલેહિસ સલામ એને અમુક સવાલોની અંદર બતાવી દે છે કે શરિયતની અંદર તમારી રીઝનિંગ યુઝ ન થાય, કારણ કે શરિયત એક એવી વસ્તુ છે કે જે અલ્લાહ તરફથી છે અને એના માટે રસૂલ અને ઇમામોને રાખવામાં આવ્યું છે તાકી આપણને ગાઈડ કરે કે આ શરિયતનો મતલબ શું છે અને શરિયતની અંદર અમલ શું કરવું જોઈએ. ઇમામ એમને કહે છે, કયો વધુ મોટો ગુનો છે, કતલ કરવું કે ઝિના કરવું? મોટો ગુનો તો કતલ છે ને, કોઈની જાન લઈ લેવી છે. અકલ કહે છે કે મોટો ગુનો કોઈની જાન લઈ લેવી છે. તો ઇમામ સવાલ કરે છે કે અગર એમ હોય તો કેમ કતલની અંદર તમને 2 વિટનેસીસની જરૂર છે અને બીજા ગુનાની અંદર 4 વિટનેસીસની જરૂર છે? અગર મોટો ગુનો હોય તો એની અંદર વધુ વિટનેસીસની જરૂર પડે તમને, કેમ ઓછા? અહીંયા કિયાસ કામ નથી કરતું. અને પછી ઇમામ બતલાવે છે શા માટે, કારણ કે કતલની અંદર જે કતલ કરનાર છે એ એકલો છે, પણ ઓલા ગુનાની અંદર 2 જણા છે એના માટે 4 જણા. બીજો સવાલ કરે છે, કોણ કવિ છે, કોણ તાકતવર છે, મરદ કે ઔરત? તો નોમાન કહે છે ઔરત. તો કે એવું હોય તો વિરાસતની અંદર કેમ ઔરતને અડધો ભાગ મળે છે, મર્દને પૂરો ભાગ મળે છે? અગર કોઈ વીક હોય તો એને વધારે મળવું જોઈએ, તો કેમ એને ઓછું મળે છે? અહીંયા પણ કયાસ કામ નથી કરતું. પછી ઇમામ સમજાવે છે, કારણ એ છે કે મર્દ ઉપર જિમ્મેદારી રાખવામાં આવી છે કે ઔરતની ધ્યાન રાખે. પછી પોતાની માં હોય, પોતાની ઝૌજા હોય, પોતાની બહેન હોય કે પોતાની દીકરી હોય, ઔરત જાતની ધ્યાન રાખવું એ મર્દ ઉપર ફરજ રાખવામાં આવ્યું છે. તેના માટે
એને પૂરો ભાગ આપવામાં આવે છે અને ઔરતને અર્ધો ભાગ આપવામાં આવે છે. અને પછી ઇમામ કેવી રીતે એક્સપ્લેન કરી અને બતાવી દે છે કે નોમાનને કે તમે જે દીન ફેલાવવા માંગો છો એ કિયાસ ઉપર છે અને એની અંદર તમે રીઝનિંગ કોઈ દિવસ નહીં વાપરો. એના માટે શૈતાન આ રસ્તો બહુ આસાનીથી વાપરે છે. જ્યારે કોઈ પણ શરિયતનો હુકમ આવે ત્યારે સવાલો પેદા કરે છે મગજની અંદર. હા, ઇલ્મ હાસિલ કરવા માટે સવાલ કરવું જાયઝ છે, ના નથી, પણ એમ નહીં કે ઓપોઝ કરવા માટે કે આ ખોટો શરિયતનો હુકમ છે, તેનાથી અમો હવે દૂર જઈએ. ઇમામ અલેહિસ્સલામના અકવાલની અંદર ઇમામ ફરમાવે છે, એ શખ્સ કે જે મહેનત અને મદદ કરે છે તાકે પોતાના ભાઈની ઈચ્છા પૂરી થાય એવો છે કે જે રાહે ઇલાહીમાં જિહાદ કરે છે. બધાને શોખ છે કે જિહાદમાં ભાગ લઈએ. આ એ એક જિહાદ છે, કારણ કે નફ્સને કેવી રીતે કાબૂમાં રાખી, મહેનત કરવી પોતા માટે નહીં પોતાના ભાઈને ફાયદો પહોંચે એના માટે. પછી ઇમામ કહે છે, ખુદા પાસે દુઆ માંગો કે તમારો રિસ્ક બીજા લોકો પાસે ન રહે. જ્યારે રિસ્ક માટે દુઆ માંગો તો દુઆ માંગો એ પરવરદિગાર જેવી રીતે તું બીજાઓને અતા કરે છે એવી જ રીતે તું મને અતા કર. જ્યારે ડેપ્થમાં જાઓ તો આનો એ પણ મતલબ કદાચ થઈ શકે કે કોશિશ કરો પોતાનો બિઝનેસની અંદર કરો અને પોતાનો વેપાર કરો. બીજાના હાથમાં રિસ્કનો મતલબ શું કે એમ્પ્લોયમેન્ટમાં રહ્યો તો તમારો રિસ્ક તમારા જે સેટ છે એના હાથમાં રહે છે, પણ કોશિશ કરો કે પોતાના મહેનતથી પોતાનો જ બિઝનેસમાં આગળ વધો. દૂર થાઓ હસદથી, કારણ કે એ વધુ તમને અલ્લાહથી દૂર કરી લે છે. હસદ એક એવી વસ્તુ છે, એક એવી બીમારી છે કે જે તમને અલ્લાહથી વધુ દૂર લઈ જાય છે. અને પછી ઇમામ કહે છે, ખરાબ મશ્કરીઓથી બચો કારણ કે તે દુશ્મની અને વેરનું કારણ બની જાય છે. આજકાલ આપણા ગ્રુપ્સની અંદર આપણે મશ્કરી કરીએ છીએ પણ સમજણ નથી પડતું કોઈ વખતે કે આપણે એ મશ્કરીની અંદર કોઈનું દિલ દુખાવી દઈએ છીએ, જેના કારણે દુશ્મની ઊભી થઈ જાય છે અને વેરનો સ્વભાવ રહે છે. તો કોશિશ કરીએ કે એ વસ્તુથી એ દૂર રહે. અને ઇમામ અલેહિસ્સલામની જિંદગી અગર આપણે જોશું તો બની અબ્બાસીમાં મનસૂરે દવાનકી કે જે દુશ્મને ઇમામ હતા કેવી રીતે કોશિશ કરે છે ઇમામને શહીદ કરવા માટે. એક વખત એ અમુક માણસોને બોલાવે છે કે જે ગરીબ છે, ગરીબ માણસો, એ લોકોને પૈસા આપીને દરબારમાં બોલાવે છે અને હુકમ આપે છે કે જ્યારે હું તમને ઇશારો કરું તો તમે આ શખ્સને કતલ કરી નાખજો. જ્યારે ઇમામ દરબારની અંદર દાખલ થાય છે તો તે પોતે મંસૂર એને શાનો શોકતથી બેસાડે છે અને ઇશારા ઉપર ઇશારો આપતો જાય છે, પણ આ કાંઈ નથી કરતા. જ્યારે ઇમામ ચાલ્યા જાય છે તો સવાલ કરે છે કે શા માટે તમે લોકો કાંઈ ન કર્યા, તો કે આને આપણે કેવી રીતે અડીએ, આનો તો અહેસાન છે આપણા ઉપર કે આ દિવસ રાત અમારી મદદ કરતા આવ્યા છે, એના ઉપર અમો હાથ ન ઉપાડીએ. ઇમામ અલેહિસ્સલામ રાતના વખતમાં જેવી રીતે પૈગંબર અને અહલે બૈત અલેહિસ્સલામની રીત હતી કે રાતના વખતમાં જતા હતા ખાવાનું લઈને, એક વખત ઇમામ સાથે કોઈ શખ્સ એમની પછવારે હોય છે, જોઈ છે કે ઇમામ કેવી રીતે એ જરૂરિયાત ખાવાનું અને વસ્તુઓ પોતાના હાથમાંથી પરી જાય છે. ઇમામના હાથમાંથી જ્યારે પરી જાય છે તો એ સાહબ પછવારે હોય છે અને કહે છે, મૌલા હું તમારી મદદ કરું, આ વસ્તુઓને પાછી ભેગી કરીને સરખી રીતે રાખી દઉં. તો તેઓ કહે છે, નહીં, આ મારું કામ છે, હું પોતે કરીશ. કરવા બાદ ઇમામ ઉપાડવા માંગે છે એ સામાનને, તો તે શખ્સ કહે છે, હું તમારી મદદ કરું, હું ઉપાડી દઉં. કહે છે, નહીં, નેકી કરવા વાળાનો બોજ પોતે ઉપાડે. ઇમામ પોતે ઉપાડી અને રાતના વખતમાં લોકો સૂતા હોય છે એમના માથા પાસે એ વસ્તુઓ રાખી અને ચાલ્યા જાય છે, એવી રીતે રાખે છે કે એની નિંદરની અંદર કોઈ ખલલ ના આવે. મારા જેવા શખ્સ અગર વિચાર કરવા જાય
तो अगर हूँ कोई नहीं मदद करतो हूँ तो कम से कम एने तो खबर होवी जोए कि हूँ करूँ छू मदद। इमाम बताई गया लोको तो एक बाजू जेने मली रह्यू छे एने पण खबर न पड़ी जो अगर थई शके तो। अने इमाम अलैहिस्सलाम ने कत्ल करवा माटे तो घनी साजिशो थई पण छे वच्चे मदीनाना गवर्नर ने मंसूर ए जहर मोकले छे अने ज्यारे इमाम ने जहर आपवामां आवे छे जहर एनी असर शुरू करे छे। रिवायत बतावे छे के इमाम हुकम आपे छे के घरवाराओने बधाई ने भेगा करवामां आवे अने बोलावामां आवे। ज्यारे बधाई ने बोलावामां आवी जाए छे बोलावी ले छे ते वक्ते इमामनी एक वसियत होय छे કે જે હું આપણા સમક્ષ પણ શેર કરવા માંગુ છું। ઇમામ કહે છે કે નમાઝને કદી તમે નીચું નહીં સમજતા હતા, હલકું નહીં સમજતા, કારણ કે અમારી શફાઅત એ લોકો માટે નથી કે જેઓ નમાઝને હલકું સમજે છે। યાદ રાખજો કે નમાઝની અઝમત શું છે અને અહેમિયત શું છે એના ઉપર તમે અમલ કરજો। હા મોમિનીન, ઇમામ પોતાની ઔલાદને કહી ગયા હતા પણ આ વસિયત કયામત સુધી આપણા માટે પણ છે। અગર આપણે ઇમામની શફાઅત ચાહતા હોય કે આશા રાખતા હોય તો નમાઝની અઝમત અને અહેમિયતને જરૂર રાખીએ। હા મોમિનીન, પછી ઇમામ શહીદ થાય છે, ઇન્ના લિલ્લાહ વ ઇન્ના ઇલૈહ રાજીઉન, પણ ઇમામના ઘરવાળાઓ બધા મોજૂદ હતા, ઇમામ પોતાના ઘરની અંદર હતા। અરે ઇમામ મઝલૂમ ન હતા તે વખતે, ઝાલિમો એમને ઘેરી નતા વળ્યા અને ઇમામને એ જન્નતુલ બકીની અંદર દફનાવવામાં આવ્યું। પણ ચાલો કરબલા જઈએ, અરે આશુરનો દિવસ છે, જનાબે ઝૈનબ જનાબે ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલામના ખૈમામાં આવે છે। અરે બેટા ઉઠો, અરે જુઓ શું થઈ રહ્યું છે, અરે કેમ ઝલઝલો આવી ગયો છે। બસ ઇમામ ઝૈનુલ આબિદીન અલૈહિસ્સલામ એટલું જ કહે છે, આયફુ બી અમ્મા, અરે ખૈમાનો પડદો ઊંચો કરો, એ ઊંચો કરે છે, એ સલામનો જવાબ આવે છે, અસલામ અલયક યા અબા અબ્દુલ્લાહ, અસલામ